હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, નવી રેસીપી, નવી વાતો, નવી ટિપ્સ. જુઓ, તમને જોઈને જ ખાવાનું મન થાય જેવું છે ને, એકદમ વરાળ નીકળતું ગરમા ગરમ. ફ્રેન્ડ્સ, આ પૂના મિસળ છે. પૂના મિસળ હંમેશા મઠના સ્પ્રાઉટ્સમાંથી બનતું હોય છે, પણ આજે મેં મગના સ્પ્રાઉટ્સમાંથી બનાવ્યું છે અને તો પણ તેનો ટેસ્ટ એકદમ જ સરસ બન્યું છે. તો હું આ રેસીપી તમારી સાથે શેર કરી રહી છું. ફ્રેન્ડ્સ, ચોમાસામાં આવી ગરમા ગરમ પૂના મિસળને બન ખાવાની મજા તો ઓહો મજા આવી જાય એટલી મસ્ત લાગે. ફ્રેન્ડ્સ, હવે આ પૂના મિસળ બનાવવા એ લોકો મહારાષ્ટ્રીયન મસાલો વાપરતા હોય છે, પણ એની જગ્યાએ મેં એક મસાલો ઘરે જ તૈયાર કર્યો છે. તો એના માટે મેં મિક્સી જારમાં 2 ચમચી આ છીણેલું કોપરું, 7-8 કળી લસણ છે, 1 ચમચી જીરું અને આ 1 લીલું મરચું, એ બંને ઉમેરી દીધું. એ ઉમેર્યા પછી એમાં તમારે 1 ટેબલસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરી દેવાનું છે અને 1 મીડિયમ આ ડુંગળી મેં સમારી દીધી છે. હવે આ બધું મિક્સ કરી અને તમારે એને મિક્સ પેસ્ટ કરી દેવાનું છે. હવે તપેલીમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરી અને એમાં જીરું અને હિંગ નાખવાની. થોડું તતડે એટલે આપણે જે પેસ્ટ રેડી કરી હતી ને એ તમારે અંદર ઉમેરી દેવાની છે અને બરોબર હલાવી અને સાંતળી લેવાની છે. થોડી વાર એ સંતળાય ને અને તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે એ જ મિક્સી જારમાં 1 ટામેટાની પેસ્ટ કરી લેવાની છે. હવે જુઓ, આપણો આ મસાલો શેકાઈને થોડું તેલ છૂટું પડવા મળે છે, પણ ચોટે નહીં ને એટલે તમારે 2 ચમચી પાણી ઉમેરતા જવાનું છે. અને પછી ચડી જાય ડુંગળી એટલે તમારે એમાં ટામેટાની પેસ્ટ પણ ઉમેરી દેવાની છે અને બરોબર હલાવી લેવાનું છે. બરોબર હલાવી અને એને બરાબર સંતળાવા દેવાનું છે. એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને પછી આપણે મસાલા કરીશું. તો આ 2 ચમચી ધાણા જીરું છે, 1/2 ચમચી મેં હળદર નાખી છે, 1 ચમચી આપણું રેગ્યુલર લાલ મરચું છે અને નાખી અને બધું બરાબર હલાવી દેવાનું અને થોડુંક પાણી ઉમેરી અને 5 મિનિટ સુધી એને સિમર થવા દેવાનું. જો 5 મિનિટ પછી એકદમ તેલ છૂટું પડી જશે. તેલ છૂટું પડે ને એટલે ફરી એમાં 1 ગ્લાસ જેટલું પાણી નાખી અને ફરી એને તમારે થોડીક વાર સિમર થવા દેવાનું. એટલે લગભગ 5 મિનિટ પછી એકદમ આવું તેલ છૂટું થઈને સરસ ગ્રેવી આપણી રેડી થઈ જશે. એ ગ્રેવી રેડી થઈ જાય ને એટલે જે આપણે મગ બાફેલા રાખ્યા હતા ને, આ મગના સ્પ્રાઉટ્સને તમારે બાફીને રાખવાના છે. આ 200 ગ્રામ જેટલા ભયડા છે. એને એકદમ ગળી ના જવા જોઈએ, ચડી જાય પણ આખા રહેવા જોઈએ. બસ એ તમારે અંદર ઉમેરી અને એને હલાવી દેવાનું છે. હજુ થોડું આપણે અંદર અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને હવે એને ધીરા તાપે 5 મિનિટ ઉકળવા દઈશું. 5 મિનિટ પછી એક નાનો ટુકડો ગોળ નાખવાનો છે અને 1 ટેબલસ્પૂન જેટલું લીંબુનો રસ નાખવાનો છે. એ બધું હલાવી દેવાનું. આપણું પૂના મિસળ મસ્ત રેડી થઈ જશે. હવે એમાં લીલા ધાણા ઉમેરવાના છે અને થોડીક લીલી ડુંગળી મેં સમારીને રાખી હતી એ અંદર હું ઉમેરી દઉં છું. જુઓ, ઉકળ્યા બાદ એકદમ સરસ તેલ છૂટું પડીને કેટલું સરસ લાગ્યું છે. વચ્ચે વચ્ચે આ થોડું પાણી ઉમેરતા જઈએ ને એટલે આવું સરસ તેલ ઉપર આવી જાય છે. તમારે ઓછા તેલમાં પણ એકદમ સરસ જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું બન્યું છે. તો ચલો આપણે એને સર્વ કરી લઈએ. તો સર્વ કરવા મેં આવી રીતે પ્લેટમાં કાઢ્યું છે, જેવી રીતે સર્વ થતું હોય છે એવી રીતે. એની સાથે મેં બન મૂક્યા છે અને આ મિક્સ ચવાણું છે. એ મિક્સ ચવાણું હું અંદર ઉમેરી દઉં છું અને એક્સ્ટ્રા થોડું બાજુની ડીશમાં મૂકી દઉં છું. હવે જો તમને લીંબુ જોઈએ તો તમે લઈ શકો છો, પણ આપણે તો લીંબુ અંદર નાખ્યું છે એટલે જરૂર નહીં પડે. હવે થોડીક સ્પ્રિંગ ઓનિયન ઉપર ભભરાવી દઈએ તો આપણું પૂના મિસળ ખાવા માટે રેડી થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, એકદમ ટેમ્પટિંગ રેસીપી છે. તો તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.